હેલો એવરીવન, ગુડ ઇવનિંગ, આફ્ટરનૂન શું કહો? ઇવનિંગ 4:30 પોણા 5 થઈ ગયા છે આફ્ટરનૂનમાં. અને વેલકમ બેક ટુ અવર ચેનલ. આવી ગઈ છે દિવાળી થોડીક નજીક, તો મેં કીધું ઘૂઘરા બનાવી નાખીએ. તો જો ઘૂઘરા માટે મેં અહીંયા શેકવાનું કરી દીધું છે ચાલુ. આમાં મેં હજી ખાલી ઘી અને ઝીણી સોજી ઝીણી આવે ને એ જ યુઝ કરવાની. જાડી ઘણા લોકો જાડી યુઝ કરતા હોય છે, પણ હું ઓલવેઝ ઝીણી જ પ્રિફર કરું છું. બહુ એક્સ્ટ્રા ઘી આમાં નાખવાની જરૂર નથી. જુઓ તમે અહીંયા આવી રીતે થોડું મોઇશ્ચરવાળું થાય એવી રીતે ઘી નાખવાનું. વિજય એમ કહે છે કે તું હજી ઘી નાખ, પણ પછી બહુ ઘીવાળો જે ઘીનો ફ્લેવર આવે ને એ મજા ન આવે. અને આને શેકવામાં છે ને એકદમ ધ્યાન રાખવાનું, એકદમ ધીમો ફાસ્ટ કરીને કરવાનું. બહુ ઉતાવળ કરીને બાળી નથી નાખવાનું. અને ઘણા લોકો માવો નાખતા હોય છે, એવું બધું કરતા હોય છે, પણ હું પ્રિફર કરું છું મિલ્ક પાવડર. તો જુઓ મેં અહીંયા છે ને મિલ્ક પાવડર લઈ લીધો છે, શુગર લઈ લીધી છે. શુગરને છે ને આવી રીતે મારે મિક્સરમાં, અહીંયા છે ને ઝીણી જ શુગર આવે છે આવી, પણ હું તો એ મિક્સરમાં એને છે ને પીસી લઈશ. પણ એ બધી વસ્તુ આપણે છે ને મેઇન આપણું આ શેકાઈ જાય ને ખાલી ઘી અને સોજી, પછી જ્યારે 2-4 મિનિટ 2 મિનિટની વાર હોય ને ત્યારે આપણે થોડોક મિલ્ક પાવડર એડ કરવાનું છે. કારણ કે મને છે ને બહુ માવાનું ફ્લેવર આવે, બહુ મિલ્ક પાવડરનું ફ્લેવર આવે ને મજા નથી આવતી. તો હું તમને બતાવીશ હું આટલી ક્વોન્ટિટીમાં કેટલું નાખું છું. અને પછી બાકી બધા મસાલા, ડ્રાયફ્રૂટ ને એ બધું આપણે એડ કરવાનું છે, શુગર ને એ બધું. તો જો આને ધીમા તાપે હું શેકી રહી છું. અને અહીંયા જો મેં કેસર ને અમારે છે ડ્રાયફ્રૂટ, આ છે એલાયચી, હજી મારે કોકોનટ, ડ્રાય કોકોનટ, પછી જાયફળ અને વરિયાળી 3 વસ્તુ કાઢવાની બાકી છે. કારણ કે એ આપણે થોડું ઠંડુ થાય ને પછી જ બધું ભેળવવાનું છે, શુગર અને બધું. મેં કીધું એ પછી કરીશ. ઓલમોસ્ટ જો મને સુગંધ આવે છે, તમને આવે છે મને શેકાઈ ગયું હોય એવું લાગે છે. કારણ કે નાખી દે મિલ્ક પાવડર. હા, બહુ બળેલું નહીં આવે. જો જાનુ બેન આવી ગયા છે. જો આટલું બધો આપણું સોજી છે ને એમાં મિલ્ક પાવડર જો હું કેટલો એડ કરી રહી છું. થોડો જ એડ કરી અને પહેલા ટ્રાય કરવાનું. તમને જેટલી જરૂરત હોય એટલો જ એડ કરો. ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી દેવાની. થોડોક જો હજી એમ તો. હા, જરાક મિક્સ કરું પહેલા, બીકોઝ મને બહુ પછી છે ને તમને નકરું એમ જ લાગે તમે માવો ખાવ છો કે મિલ્ક પાવડર ખાવ છો. એ બિલકુલ મજા નહીં આવે. જીયાના ખ્યારની વેટ છે ને નાસ્તાના તીખા ઘૂઘરા બનાવ્યા હતા એક વખત. તો એ ઘૂઘરાનો શેપ એને ખબર નહોતી કે તીખા ઘૂઘરા બી આવે. હેલો મસ્ત નીચે ઉતર. લાસ્ટ દિવાળીમાં મેં ઘૂઘરા બનાવ્યા હતા. તો એને એમ કે ઘૂઘરા એટલે આ સ્વીટ જ હોય, તો એને એમ કે આ સ્વીટ ઘૂઘરા હશે. તો એ બે મીઠા તીખા છે અને ક્યારની વેઇટ કરે છે કેટલા 2 વીકથી કે ઘૂઘરા બનાવ. મેં તો દિવાળી નજીક તો આવવા દે પછી ઘૂઘરા બનાવીએ ને. એમ પહેલા ઘૂઘરા બનાવીને શું કરવું આપણે. હવે હું ગેસ બંધ કરી દઉં છું કારણ કે શેકાઈ ગયું છે. થોડોક મિલ્ક પાવડર નાખીને શેક હજી. હા બેટા, ઘૂઘરા બનાવું છું. પણ છે ને યુ હેવ ટુ બી પેશન્સ જીવ. આમાં થોડીક વાર લાગે, બધું તાત્કાલિક ન થાય. વાળવાના, તળવાના, મસાલા ઠંડો કરવાનો, રાઈટ? તો થોડું પેશન્સ કરવાનું. આમાં જો બધું આપણે થોડું નાખીએ ને તો 3 ગણી ક્વોન્ટિટી થઈ જાય. મેં જ્યારે સોજી નાખીને મેં કીધું થોડુંક નથી કરવું, થોડુંક ક્વોન્ટિટી કરું વધારે. પણ હવે જો આજો તરત જ મિલ્ક પાવડર નાખીએ ને એટલે જો બ્રાઉન મંડે થવા એટલે ફટાફટ થોડુંક હાથ ફાસ્ટ ચલાવવાનું. અને ગેસ તો જો મેં બંધ જ કરી દીધો કારણ કે મિલ્ક પાવડર છે ને આ તૂટી જશે મારો ડબ્બો એના ઉપર ખોડી એકદમ હોટ મિક્સચર હોય ને એટલે એમાં ચડી જાય. ઘી મને લાગે છે જરૂર પડશે. જો જ મેં તને પહેલા જ કીધું. સેન્ટર થઈ ગયું. વાંધો નહીં, આપણે એડ કરી દઈએ. જો સવારમાં છે મારે ઘી આ વીકે છે ને આપણે ગુરુકુળ પરિવારની સભા છે ને એમાં અન્નકૂટ છે, તો એમાં પણ મારે શીરો ને એવું બનાવવાનું હતું. તો જો મેં ઘી બનાવી લીધું છે સવારમાં. આટલું ઘી જ વધ્યું હતું. હેલો, વોટ્સ ધ પ્રોબ્લેમ? નો સ્ક્રીમિંગ. જો ગરમ છે ને આપણું ઘી આમાં મિક્સ થઈ જશે. મિક્સ કરીએ પછી આપણે ચેક કરીએ જરૂર પડે. આમાં જ ખાલી શુગર ને બધું બાકી જ છે. ઠંડુ થોડું થશે ને ત્યાં સુધી પ્રિપેર કરી. જાનુના નંબર્સ ચાલુ થઈ ગયા છે સ્કૂલમાં. નર્સરી શીખવાડતા હશે.
મને લાગે હવે ઇનફ છે કે હજી સુગર ને આવશે તો ડ્રાય થઈ જશે. હજી ડ્રાય થાય હજી. કોકોનટ આવશે. કોકોનટ મને છે બહુ એક્સ્ટ્રા ફ્લેવર નથી નાખવાનું યાર, માફે દો. કારણ કે આમાં શું થાય ખબર છે, ઘૂઘરામાં ને એમાં તમે જે મસાલો કરો ને ડિપેન્ડ તમને કેવું ભાવે છે. તમે અમુક મસાલાનો ફ્લેવર એક્સ્ટ્રા ઓવર કરી નાખો ને તો તમને ઘૂઘરાનો ફ્લેવર જ આમ ઓરિજિનલ જે ટેસ્ટ હોય ને એ ના આવે. એટલે બધું બેલેન્સ કરી અને માપે જ નાખવાનું ટેસ્ટ કરીને, પણ ડિપેન્ડ તમને કેવું વધારે ભાવે છે. ચાલો તો હવે આપણું આ શેકાઈ ગયું છે. હવે જો હું શુગર ને મિક્સરમાં કાઢી લઉં અને બાકી બધું તમને થોડી વાર પછી પ્રિપેર કરીને બતાવું. ટોપરું ખમણી રહી છું અને આપણને આજે વિજય હેલ્પમાં આવી ગયા છે. કેમેરામેન ઇધર ફોકસ કરો. ના શું કહેવાય? કેમેરામેન જલ્દી ફોકસ કરો. ટ્રેન્ડ ગયો ને આ નવરાત્રીમાં આવ્યો ને ટ્રેન્ડ. આ નવરાત્રીમાં તો ઓલું હતું. તારી ચણિયા ચોળી રે. ડબ્બી ચોટી ગઈ. જો ઇલાયચી અને કોકોનટ એડ થઈ ગયું છે. હવે એડ કરી રહી છું અંદર જાય એમ કરજે. ઓલું કયો છે એ શેફ છે કોણ છે? આમ કરીને આમ સોલ્ટ એડ કરે. ખબર નથી. આ શેકવા ટાઈમ એડ કરવું તું મને ભૂલાઈ ગયું. યસ સર થઈ જાય. જાયફળ એડ કરું કે નહીં એમ થાય છે મને, કારણ કે કોઈ પણ એક ફ્લેવર વધારે મજા આવશે. એલાયચી આઈ થિંક. છોકરાઓ ખાય એવું કરજો. જાયફળ પછી એક્સ્ટ્રા ટેસ્ટ આવશે ને તો નહીં ખાય. હિયર ઇઝ ધ બદામ બીકોઝ પિસ્તા આપણી પાસે નથી, ફિનિશ થઈ ગયા છે. જે છે એ સોલ્ટેડ છે તો ઇધર હમ એડ કર રહે હૈ आलमंड पाउडर. नाखी दऊँ नहीं बादाम की शक्ति. जो आ पाउडर शुगर में मिक्सर में काढ़ी लीधी है. હવે શુગરમાં છે ને કાંઈ મેં માપ નથી લીધું, એમનામ જ આપણે એડ કરતા જશું અંદાજે. ગૃહિણીઓને અંદાજ આવી જ છે, પછી બહુ જરૂરત લાગે તો ટેસ્ટ કરી લેશું. મિક્સ કરી થોડુંક શું કહેવાય ગળ્યું રાખવાનું, કારણ કે ઉપર આપણે હજી પૂરી આપણે મેંદો લાવતા ભૂલી ગયા ને લાસ્ટ ટાઈમ. હવે મને ચેક કરવું પડશે ઘરે. કાલે ક્યારે? આજે બનાવવાના છે. હા એટલે આજે એમાં એવું છે કે શાક નથી કરવાનું આપણે, શાક આવી ગયું છે તો ખાલી રોટલી જ કરવાની. તો મેં કીધું આ એક કામ પતાવી દો આજે. મને તમે સન્ડે છે આજે, થોડોક ટાઈમ હતો, તમે કીધું આ કરી લઈએ. શુગર મને લાગે એટલી તો નાખી જ દઉં. ચેક કર પહેલા આખી મિક્સ કરી. એટલા બધા મસાલામાં એટલું તો જોઈએ. સિક્રેટ ટિપ્સ ઇઝ ધીસ વરિયાળી પાવડર. આટલો મસાલો છે, આખું ભરેલું છે, એમાં અડધો સ્પૂન વધારે થાય તો વધારે એમ નો. સ્લાઇટલી તમારો કલર બી એકદમ ગ્રીનિશ થઈ જશે. આઈ થિંક અડધી સ્પૂન ઇઝ ઇનફ. પછી બહુ ફ્લેવર આવશે વરિયાળીનો. આપણે આમાં વરિયાળી ફ્લેવર નથી લાવવાનો, ખાલી ઓલું કેમ આપણે ખબર ને આપણે ઓલું બનાવીએ, શું બનાવીએ ઓલું આપણે નાન ને એવું ઘરે બનાવીએ તો એમાં એનો જે લોટ બાંધીએ આપણે મેંદો, તો એમાં ઓલું બેકિંગ પાવડર ને બેકિંગ સોડા ને એવું નાખીએ તો એમાં છે ને આપણે 1 પિંચ થોડી કમથી શુગર બી નાખીએ. આઈ ડોન્ટ નો વાય આપણે એમાં શુગર નાખીએ. લોટમાં આપણે શુગરની જરૂરત ન હોય, પણ એ જે બેલેન્સ કરે ને એના માટે આમાં અડધી ચમચી જેવું આઈ થિંક ઇનફ છે. પછી તમે ટેસ્ટ કરી લેવાનું, બધું એકસાથે નાખીને દેવાનું, પછી જરૂરત લાગે તો થોડુંક એડ કરી શકાય. રાઈટ. અને આપણો મસાલો થઈ ગયો છે પરફેક્ટલી રેડી. હવે મારે પહેલાં મેંદાનું ચેક કરવું જોશે. એનો લોટ બાંધવાનો છે. એમાં છે ને હું ઘી અને દૂધ બંને વસ્તુનું મોણ દેવાની છું મેંદામાં. અને દસ જ મને લાગે સોલ્ટ પિંચની જરૂરત નથી, ખાલી દૂધ અને ઘીનું મોણ દઈ
અને કઠણ એવો લોટ, કઠણ એટલે એકદમ કઠણ નહીં, આપણે પરોઠા જેવો વણાય એવો રાખો ને પછી બહુ ઢીલો રાખીએ ને તો લાંબુ લાંબુ ચોંટતું જાય ને સરખું તમારું આમ મજા ન આવે વાળવાનું. હું ટ્રાય કરીશ, મને હાથેથી જ વધારે મજા આવે છે બીબા કરતાં. તો વાળતી જાઉં, તમને બતાવતી જાઉં પછી થોડી વાર પછી લોટનું ચેક કરીને. તો જો આપણું સેટઅપ થઈ ગયું છે રેડી. અહીંયા જો મેં લોટ બાંધી લીધો છે, ઘી અને દૂધ નાખીને, દૂધથી જ બાંધી દેવાનું, પછી અને ઘીનું મોણ. અને અહીંયા જો આપણે મસાલો લઈ લીધો છે, આ છીબું લઈ લીધું છે મૂકવા માટે, અને જીયાના અને જાનવી આવી ગયા છે આપણને હેલ્પ કરવા માટે. અને હું જો અહીંયા લુવા કરી રહી છું. આપણે આને ઢાંકીને જ રાખશું એટલે સુકાઈ ન જાય. અને આજ તો મારે ઘૂઘરા હમણાં પાકીટમાં થઈ જવાના છે. આમ જો કેટલા બધા જણા વાળવા બેઠા છે. જાનુ શું કરશો તું? થઈ ગયો ઘૂઘરો રેડી? એનું તો થાય, એનું તો ઝડપી કામકાજ જ ઝડપી એટલું ને. જો હું તમને બતાવું અહીંયા. પહેલો ઘૂઘરો વણી રહી છું એટલે હજી મારે જરાક થોડી ઓલી રાખવી પડશે. જો આટલી થીક, બહુ જાડી નહીં બહુ પતલી નહીં. અને આવી રીતે હાથની વચ્ચે રાખી. બધા લોકો અલગ અલગ રીતે કરતા હોય છે. ચમચી જેવો મસાલો લઈ થોડું આને હાથથી થોડું ઝૂમ કરીને બતાવો એટલે લોકોને આઈડિયા આવે. થોડું હાથથી આવી રીતે પ્રેસ કરતું જવાનું, બરાબર. મસાલામાં છે ને થોડું ઘીનું મોઇશ્ચર રાખવાનું, પછી આવી રીતે કિનારીને સ્પ્રેડ કરતું જવાનું, મસાલો અંદર દબાવતું જવાનું આવી રીતે. કિનારીમાં તમારો મસાલો ચોટવો જોઈએ નહીં, નહીંતર બધું તેલ બગાડશે અને ફાટી જશે. રેડી? આવી રીતે જુઓ. પછી પ્રોપરલી સિક્યોર કરી લઈએ. પછી જો આ કોર્નર હોય ને, કોર્નરને પહેલા અંદરની સાઈડ ફોલ્ડ કરવાનું વિથ ધ પિંચ. પછી જે આ બહાર નીકળે ને એને પાછું અંદરની સાઈડ ફોલ્ડ કરવાનું. પછી જે પાછું બહાર નીકળે એને પાછું અંદરની સાઈડ ફોલ્ડ કરવાનું. 4-5 ઘૂઘરામાં તમે પ્રેક્ટિસ કરશો એટલે ફાઇનલી તમારી કાંગરી આવી જ જશે. અને ન આવડે તો આપણે બીબું વાપરી લેવાનું હોય. ક્યાં ને કાં, તો જે કાંગરીના શોખીન હોય એમના માટે છે. બતાવો આપણો ઘૂઘરો રેડી, પરફેક્ટ. તમે કંઈ અલગ રીતે ઘૂઘરો કરતા હોય તો કમેન્ટ કરજો, અને મારો ઘૂઘરો કેવો બન્યો છે એ કમેન્ટ કરજો. આવી રીતે ચાલો, આપણે બધો લોટ બોટ બંધાઈ ગયો છે. હજી રસોઈની રોટલીનો લોટ મેં બાંધી લીધો છે. જમવાની હજી થોડીક વાર હતી, 5:30 પોણા 6 નથી થયા હજી. તો મેં કીધું કાંઈ નહીં, આપણે ચાલુ કરી દઈએ. જાનુ મારે તારી કાંઈ આમ જોઈએ, જાનુનું કામ બતાવો તમે. કામકાજ જાનુ શું કર્યું? એ ઈ મૂકી દે. મારો ઘૂઘરો જાનુડા, ઈ તું ઓલી બાજુ એ બા જાનુ મહેનત થાય છે હો, એમને નથી થાતું. તો ઈ તું ઓલી બાજુ મૂક, રેડી કરેલા ઘૂઘરા. જાનુ નો તો ઝડપી આમ. ઓકે જીયા દે બેટા એને પ્લેટમાં. નીચે બી કરાય, ઇટ્સ ફાઇન. નીચે બી કરાય, જો નીચે કરાય. અહીંયા નીચે કર, ઇટ્સ ઓકે જી, ઇટ્સ ફાઇન. જીયા નીચે કરો હો, ઉપર જ કરવું ને એવું જરૂરી ન હોય. નીચે કરો. જાનુ અહીંયા તું તારો આ બધો લોટ છૂટો છૂટો પડ્યો ને ભેગો કર. તે કેમ એવી રીતે કર્યું? કર, ભેગો કર. હાલ This is this. Baby shark. Baby shark. Wow.
Pizza pure. રેડી. તો જો 8:30 થઈ ગયા છે અને આપણે તેલ અહીંયા આવી ગયું છે આઈ થિંક ઓલમોસ્ટ. આમાં છે ને તેલ એકદમ ધીમું ધીમું જ રાખવાનું છે કારણ કે જો મેં 6:30 ઘૂઘરા કરવાનું ચાલુ કર્યા હતા ને તો 7:30 જેવું થઈ ગયું મારે. ઘૂઘરા બધા વાળી રહી ત્યાં જમવાનું મોડું થઈ ગયું નહીં આપણે, એટલે મેં કીધું પહેલાં છે ને જમી લઈએ. આવીને ઓલી બેને ભૂખ લાગી હતી તો રોટલી કરી 7:30 પહેલાં જમી લીધું. પછી જો બધું કામકાજ ધીમે ધીમે હજી થોડુંક અધૂરું છે. મેં કીધું ત્યાં રાખશે તેલ મૂકી દઉં. આ ઘૂઘરા છે ને ફાસ્ટ અને એકદમ હોટ ઓઇલમાં નથી તળવાના, તો સીધા છે ને દાજી જશે. એમાં તેલ વધારે મૂકવાનું અને મીડિયમ તેલ ગરમ થાય ને એટલે આપણે ઘૂઘરા એડ કરી દેવાના છે બધે. મને લાગે આ તેલ વધારે છે, હવે વધારે નાખીશ તો પછી ઓલું થશે ને. હા જો તો થોડુંક વધારે પડતું નાખ્યું તેલ. મને એમ હતું કે થોડા ડૂબે સરખા. ચાના જ્યાલામાં પગ ઉપર ન આવે. જો ગેસ મેં છે ને થોડી વાર પહેલા ચેક કર્યું ને તો બિલકુલ નહોતું આવ્યું. ધીમો ગેસ મેં રાખ્યો હતો. તો અત્યારે જો મેં એકદમ તેલ આવી ગયું ને એટલે પછી ગેસ ઘૂઘરા નાખી અને પાછો ધીમો કરી દીધો. હજી આમાં વધારે ઘૂઘરા સમાય એમ છે પણ તેલ થોડુંક વધારે છે. નેક્સ્ટ ટાઈમ મને લાગે થોડુંક તેલ કાઢી દઉં. કાઢ લેજે. હા, થોડા ઘૂઘરા સમાય છે અને બારે ન આવે. રેડી. ઘૂઘરાની એક વસ્તુ છે મને બિલકુલ ન ગમે. એક વખત એક બાજુ ઊંધા પડી જાય ને તો બીજી બાજુ પલટાવા એટલે ચણા લોઢાના ચણા ચાવવા. શેણા નહીં, મમરા શણાઈ જાય. આઈ નો ઇટ્સ નોટ ફની એનીવે. ચીપ્યો રાખ ભેગો. આરામ સે. અંકલ તો બધા જ ઘૂઘરા મેં તળી લીધા છે. એક કાથરોડ ભરાણી છે, ગણ્યા નથી કેટલા થતા એમ. જો